છો મિત્રો? મજામાં ને? મને ખબર છે કે મજામાં જ હશો. નમસ્કાર, હું છું મેઘા અને આ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે થોડા ટાઈમ પહેલાં આપણે આપણા યુટ્યુબમાં પૂછ્યું હતું આપણા યુટ્યુબ ફેમિલીને કે તમારે કયા સિટીના ફૂડ જોવા છે. તો ફાઇનલી સૌથી વધારે વોટ આપણને વડોદરાના મળ્યા છે. ફાઇનલી આજે આપણે આવી ગયા છીએ વડોદરાનું સ્ટ્રીટ ફૂડ કવર કરવા માટે. હવે બીજી એક ખાસ વાત કે આપણા સ્ટ્રીટ ફૂડમાં આપણને એવા અલગ અલગ ફૂડ હું તમને બતાવવા માટે લઈને આવી છું ને આજે. તો સૌથી પહેલાં આજે આપણે આવી ગયા છે અલ્લા રખા સેવ મમરાવાળા, કે જેઓ છેલ્લા 1962થી વેચી રહ્યા છે અને એમની સ્પેશિયાલિટી એટલે કે સેવ મમરા. તો ચાલો હવે જોઈએ એ સેવ મમરામાં શું ખાસ છે અને એનો ટેસ્ટ કેવો લાગે છે. તો ચાલો મારી સાથે, હું તમને આજે ત્યાં લઈ જઉં. ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે સેવ મમરા, અલ્લા રખાના સેવ મમરા ટ્રાય કરવા માટે, કે જે આટલા એરિયામાં બહુ જ પ્રખ્યાત છે 1962થી. તો આપણે વાત કરીશું કે અલ્લા રખા જે સેવ મમરાવાળા છે એમાં સેવ મમરામાં કેટલી વેરાયટી મળે છે, કેટલી મળે છે, કઈ ગઈ છે અને એની પ્રાઇસ શું છે, બધું આપણે જાણીશું. તો શું નામ છે તમારું? મારું નામ અમન છે. અચ્છા, તો સેવ મમરામાં કેટલી વેરાયટી છે તમારી પાસે? અમારી જોડે 5 વેરાયટી છે. 5 વેરાયટી છે, એમાં કઈ કઈ છે? આપણે મસાલાવાળા, લસણવાળા, ટમટમ, ચીઝ સેવ મમરા, અજમા સેવ મમરા, મોરા સેવ મમરા. અચ્છા, એની શરૂઆત કોણે કરી? મારા ગેન નાનાને. નાના અત્યારે ત્રીજી આ પીઢી? હા, ત્રીજી, થર્ડ પીઢી. ઓકે, સેવ મમરામાં કેટલી પ્રાઇસથી ચાલુ થાય છે? તો કેટલા સુધી? આપણે 50 ના 200 ગ્રામ છે, 250 રૂપિયા કિલો. અચ્છા, તો કેટલા સુધી છે? અહીંયા કોઈને બેસીને ખાવા હોય તો એ લોકોને તમે વેરાયટી જે આપણે કીધી એ બધી બનાવીને આપો? હા, એ બધી વેરાયટી ના આલે છે. આમ 30 રૂપીઝ 100 ગ્રામ અહીંયા બેસીને ખાવા હોય, ને ચીઝ સેવ ઉમરા ખાવા હોય 80 રૂપીઝ પર ડીશ પર છે. એટલે જે લોકોને જેવા ટેસ્ટ અકોર્ડિંગ ખાવા છે એ રીતના તમે બનાવીને આપો છો. તો ગાઈઝ, આપણે પણ જોઈએ કે કેવી રીતના આપણા સેવ મમરા બને છે. અચ્છા, હવે અહીંયા કોઈને આવવું છે તો એનું એડ્રેસ શું છે? આને છાણી જગતનગર TP13 ફોર્ચ્યુન ગેટનની સામે. અને છાણી જગતનગર TP13 રોડ કહેવાય. જો ગાઈઝ, તમારે આવવું છે તો તમને એડ્રેસ પણ બતાવી દીધું છે અને આપણા સ્ક્રીન પર પણ આવી જશે અને ગૂગલ મેપમાં પણ તમને મળી જશે એની લિંક, તો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો ચાલો હવે આપણા સેવ મમરા કેવી રીતના બને છે એ જોઈશું અને પછી આપણે ટ્રાય કરીશું. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ કિચનમાં. સેવ મમરા અહીંયાથી જ આપવામાં આવે છે. આ જે સેવ જે છે એ તમે જાતે જ બનાવો છો? પોતાનું છે. તો મમરાથી લઈને સેવ બધી જ વેરાયટી એ જાતે બનાવે છે. તો આમાં આ લાલ લાલ મમરા છે, આ તો શું લસણનો ટેસ્ટ? આમાં ખાલી મસાલાવાળા છે, લસણવાળા. એવી રીતના બનાવીને આપો છો ટેસ્ટ અકોર્ડિંગ, હે ને? ટોટલી આ ચીઝ વડામાં મિક્સ આવે એવી રીતે. અચ્છા, પછી હવે અંદર પીપેટ છે બધું. તો આમાં તમે કેટલી કેટલી વેરાયટી શું શું નાખ્યું? મમરા છે, પછી આ છે, મમરા છે, સેવ છે, હા, પછી અંદર મિક્સ ટમટમ છે બધું. આની પ્રાઇસ શું રહેશે? આની 80 રૂપીઝ પર ડીશ.
તો ફ્રેન્ડ્સ અલ્લારા ખાના સેવ મમરા આવી ગયા છે. બધી જગ્યાએ પ્રખ્યાત ઘણી બધી વસ્તુઓ હોય છે, બટ તમને આ સેવ મમરા આખા વડોદરામાં તમને બીજે ક્યાંય જોવા નહીં મળે. અને કેટલું સરસ પ્રેઝન્ટેશન આનું કરેલું છે, અને બધી જ વેરાયટી પોતે જાતે બનાવે છે, મસાલાથી લઈને મમરા સેવ. અને પ્રાઇસની વાત કરું તો પર પ્લેટના 80 રૂપીઝ પ્રાઇસ છે આની. અને પ્રેઝન્ટેશન મને બહુ જ ગમ્યું, ઉપરથી ચીઝ છે, ટામેટા છે, ડુંગળી, અને એમનો જે સ્પેશિયલ જે મસાલો એ પણ જાતે બનાવે છે. અડદના પાપડ અંદર આપ્યા છે ટુકડા કરીને અંદર, અને બધું મિક્સ કરીને આપ્યું છે. તો હવે આપણે ટ્રાય કરીશું. સૌથી પહેલાં આપણને આપ્યું છે આ લીંબુ, એનો આપણે તો હવે આપણે ટ્રાય કરીએ. અને સાથે આપવામાં આવે છે મરચાં અને ડુંગળી, અને એની ઉપર પણ આમનો જે સ્પેશિયાલિટી, આમનો જે મસાલો એ. તો હવે આપણે ટ્રાય કરીએ. એકદમ ક્રન્ચી, ચટપટો, અને આને મમરાની સૂકી ભેળ પણ આપણે કહી શકીએ. આમ બીજી બધી જગ્યાએ તમને ભેળમાં છે ને ચટણી એડ કરીને આપવામાં આવશે, આમાં એવું જ નથી. પણ ચટણી વગર પણ તમને એટલો જબરદસ્ત લાગશે ને કે તમને મજા આવી જશે. એકદમ ચટપટો. અને આ જે પાપડ છે ને, અડદના પાપડ અંદર નાખ્યા છે એમનો જે સ્પેશિયાલી મસાલો, એના લીધે એટલું જબરદસ્ત લાગે છે ને કે એકવાર વડોદરામાં જો તમે ટ્રાય નથી કર્યું ને તો આવીને એકવાર તો કરવું જ જોઈએ. કેમ કે અલ્લા રખા સેવ મમરા સિવાય તમને બીજે ક્યાંય નહીં મળ્યા. મજા આવી જાય. જે લોકોને એક્સ્ટ્રા ગમે છે એ લોકો લઈ શકે છે. તો ફ્રેન્ડ્સ, વડોદરામાં અલ્લા રખા સેવ મમરાવાળા 60 વર્ષથી પણ જૂના છે, 3જી પેઢી ચાલી રહી છે. અને આખા વડોદરામાં તમને અહીંયા સિવાય બીજે ક્યાંય સેવ મમરા મળશે જ નહીં, કે તમને ચટણી વગર પણ આટલા એકદમ ટેસ્ટી એવા લાગશે ને, જબરજસ્ત. તો તમને મજા આવી જશે. આવી જ રીતે નવા ફૂડ, નવા પ્લેસ એક્સપ્લોર કરતી રહીશ આપણી ચેનલમાં. જો તમને મારી વિડીયો સારી લાગી હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. આજના માટે આટલું જ. બાય.